नमस्कार मित्रों, मारी यूट्यूब चैनल में फरी एक बार आपनो हृदयपूर्वक स्वागत है। आज टॉपिक है मित्रों के पादवा थी केटला फायदा थाय छे अने आपणे जो ना पादीए आपणे पाद आवे अने जो ना पादीए तो एनाथी केटला भयंकर नुकसान थाय छे अने पाद केम आवे छे, शा माटे पाद आवे छे आ वात हूँ नथी कहेतो, परंतु चरक ऋषि चरक संहितामां पण आनो उल्लेख कर्यो छे। आपणे घणीवार जोईए तो घणा लोकोने पाद आवे, गाड़ीमां बेसीने जता होईए अने घणा लोकोने पाद आवे तो एमने एम लागे कि भाई साहेबने खोटू लागशे कि गाड़ीमां गंध मारशे, तो एना कारणे घणा लोको गाड़ीमां बैठा होय, कांच वाखेला होय, एसी चालू होय एटले पादता नथी, पाद आवे तो आम आम करी अने पादने दूर करे छे। परंतु मित्रों याद राखो, ज्यारे पण पाद आवे त्यारे ए वेगने क्यारे रोकवो नहीं। केम नहीं रोकवो अने कया कया वेग छे, आवा 14 प्रकारना वेग चरक ऋषिए चरक संहितामां बतावे छे अने ए 14માંથી એક પણ વેગ આપણે ક્યારે એ વેગને ક્યારે રોકવો નહીં એવું ચરક ઋષિએ સ્પષ્ટ શબ્દમાં કહી છે। ઘણીવાર આપણે જોઈએ તો અમુક લોકો 8-10 જણા બેઠા હોય તો કોઈ એમાંથી કોઈને પાદ આવે તો એ પાદતા નથી, કારણ કે એમને એમ લાગે કે ભાઈ કોઈને ખબર પડી જશે કે હું પાદ્યો એટલે એ લોકો પાદતા નથી। અથવા ઘણા લોકો પાદે તો અવાજ આવે છે પુંબ દઈને, એટલે એના કારણે અવાજના કારણે ઘણા લોકો પાદતા નથી અથવા ઊભા થઈ જાય છે અથવા આમાં પોતાનું શરીર આગુ પાછું કરી અને પાદ દબાવી દે છે। પણ મિત્રો આ જે આપણે ભૂલ કરીએ છીએ, ભલે કોઈને દુઃખ લાગવું હોય તો લાગવા, ખોટું લાગવું હોય તો લાગક ભાઈ આ પાદ, હા હું પાદ્યો, પણ એ પાદ કેમ આવે છે તો મિત્રો એનું સાયન્ટિફિક રીઝન છે। તો પાદ ક્યારે આવે છે તો જ્યારે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન થતું નથી, એટલે કે એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી, એ ખોરાકની અંદરથી કાચો આમ ઉત્પન્ન થાય છે, એટલે કે ઝેરી વાયુ, જેને આયુર્વેદની ભાષામાં ઝેરી વાયુ કહેવામાં આવે છે। અને એ જે વાયુ ઉત્પન્ન થાય છે એ વાયુ જો આપણા શરીરને આપણે પાદ દ્વારા બહાર ના કાઢીએ અને જો એ વાયુ આપણા શરીરની અંદર ફરતો રહે તો એના કારણે આપણા શરીરના અનેક અંગ અવયવને ખૂબ મોટું નુકસાન પહોંચે છે। કારણ કે એ વાયુ જો ઉપર જાય, ઉપરની તરફ ગતિ કરે તો એ હૃદય ઉપર અસર કરી શકે છે અને મગજમાં પણ એ અસર કરી શકે છે, એટલે એ ખરાબ વાયુ છે, અપાન વાયુ, એને જ્યારે પણ આપણને પાદ આવે ત્યારે કોઈની પણ શરમ રાખ્યા વગર પાદી લેવાનું, કારણ કે આ એક કુદરતી આવેગ છે, એને ક્યારેય રોકવો નહીં। અને બીજી વાત, ઘણીવાર આપણે જોઈએ તો અમુક લોકો પાદે એટલે આમ કૂતરું મરી ગયો કે કોઈ પ્રાણી મરી ગયો, ઉંદેડો મરી ગયો ને એવું ગંધ મારે છે, એવી દુર્ગંધ મારે છે, અથવા નાનું બાળક સંડાસ કરી ગયું હોય અને જે દુર્ગંધ મારે એવી ગંધ મારે છે। તો જ્યારે પણ મિત્રો આપણે પાદીએ અને આપણા પેટની અંદરથી વાસ આવે, દુર્ગંધ આવે, તો સમજી લેવું કે આપણા શરીરની અંદર, આપણા પેટની અંદર કે આપણા અતડાની અંદર આપણે જે કંઈ ખોરાક લીધો છે એ ખોરાક સડવાની શરૂઆત થઈ જશે, અને ખોરાક જ્યારે સડે છે ત્યારે એની અંદરથી દુર્ગંધ ઉત્પન્ન થાય છે। જે રીતે આપણા ઘરની અંદર ડસ્ટબિન હોય તો આપણે ડસ્ટબિનની અંદર કચરો નાખીએ અને કચરો લેવાવાળો જો 3-4 દિવસ સુધી ના આવે તો એની અંદર એ કચરો પડે પડે સડવા લાગે છે અને એ કચરાની અંદરથી ભયંકર દુર્ગંધ ઉત્પન્ન થાય છે અને એના પરિણામે એની અંદર ઝીણા ઝીણા જીવાણુ પેદા થાય છે, કીડા પણ પડે છે, એટલે કે એની અંદર જીવાત પડે છે। બસ એ જ રીતે જો આપણા શરીરની અંદર જ્યારે પણ દુર્ગંધ મારે, આપણે પાદીએ અને દુર્ગંધ મારે તો સમજી લેવું કે આપણા શરીરની અંદર ખોરાકનું યોગ્ય રીતે પાચન થયું નથી અને એમાંથી એ ખોરાક સડવા લાગે છે અને એની અંદરથી દુર્ગંધ આવે છે, અથવા આપણા મોટા વાતાડામાં જે મળ છે એ મળ પૂરેપૂરો બહાર આવ્યો નથી અને એના કારણે એની અંદરથી વાયુ ઉત્પન્ન થાય છે। આ બીમારી લાંબા સમય સુધી ચાલે તો સમજી લેવું કે આપણને કોઈપણ ભયંકર બીમારી થઈ શકે છે, આંતરડાનું કેન્સર પણ થઈ શકે છે। જ્યારે પણ આપણા પેટમાં યોગ્ય રીતે ડાયજેશન થતું નથી, શ્વાસોશ્વાસ કરીએ તો એની અંદર પણ દુર્ગંધ આવે છે। તમે જુઓ અમુક માણસો સાથે આપણે વાતચીત કરતા હોય એના શ્વાસોશ્વાસની અંદરથી દુર્ગંધ આવે છે, તો દુર્ગંધ મોઢામાંથી નથી આવતી પરંતુ પેટની અંદર જે કંઈ કચરો ભરેલો રહે છે એને એ કચરો જ્યારે સડવા લાગે છે, પેટમાં જે કંઈ આપણે ખોરાક લઈએ છીએ એ ખોરાક જ્યારે સડવા લાગે છે ત્યારે આપણે કોકની સાથે વાત કરીએ તો એ મોઢાની અંદરથી પણ દુર્ગંધ આવે છે। તો એવા લોકોએ સમજી લેવું કે એમની જે પાચન ક્રિયા છે એ મંદ છે અથવા એમને યોગ્ય રીતે ટોયલેટ થતું નથી, તો એવા લોકોએ શું કરવું? તો એવા લોકોએ શુદ્ધ દિવેલ, બજારમાં જે દિવેલ મળે છે 130 રૂપિયે કિલો, એ લાવવાનું નથી, પરંતુ લાકડાની ઘાણીની અંદરથી 550 રૂપિયામાં 1 લિટર તમને શુદ્ધ દિવેલ મળશે, તો એ શુદ્ધ દિવેલ લાવી અને 1/2 ચમચી અથવા 1 ચમચી શુદ્ધ દિવેલ તમારે ચાની અંદર અથવા દૂધની અંદર અથવા ઉંફાળા પાણીની અંદર નાખી અને દિવેલ પી જવાનું, અને જે દિવસે તમારે દિવેલ પીવાનું હોય એ દિવસે રાત્રે તમારે હળવો ખોરાક ખાવાનો અને પછી રાત્રે તમારે 1/2 ચમચી કે 1 ચમચી દિવેલ પી અને સૂઈ જવાનું। જો ઓરિજિનલ દિવેલ હશે તો તરત જ એની અસર કરશે, અને બજારમાંથી 130 રૂપિયે કે 140 રૂપિયે લાવેલું ડુપ્લિકેટ દિવેલ હશે
तो तमे 3 ચમચી પી જશો તો પણ કોઈ અસર નહીં કરે, કારણ કે એની અંદર કેમિકલ નાખેલું આવે છે. એટલે શુદ્ધ દિવેલ તમે જો પીશો તો બીજા દિવસે સવારે તમને પેટ સાફ થઈ જશે, મતલબ કે 3 કે 4 વખત તમને ઝાડા થઈ જશે. તો ચિંતા કરવાની નહીં, પરંતુ બીજા દિવસે તમારે આખો દિવસ ઉપવાસ કરવાનો. ઉપવાસ કરવાનો મતલબ કે તમારે માત્ર ફળોનો જ્યુસ જ પીવાનો અથવા ફ્રૂટ ખાવાના. એ પણ એની અંદર તમારે એક વાત ધ્યાન રાખવાની, 2 ફળ એક સાથે ક્યારેય ખવાય નહીં. આયુર્વેદનો નિયમ છે કે 2 ફળ ક્યારેય એક સાથે ખાવા નહીં, એટલે કે ખાટા ફળ અને મીઠા ફળ, એટલે કે સફરજન અને નારંગી, 2 ફળ ક્યારેય એક સાથે ખવાય નહીં. તમે મીઠા ફળ ખાઓ અથવા ખાટા ફળ એક સાથે ખાઈ શકો છો, પરંતુ બંને એક સાથે ક્યારેય ખવાય નહીં. ખાટા અને મીઠા ફળો ક્યારેય એક સાથે ખાવા નહીં. અને બીજા દિવસે તમે આખો દિવસ ઉપવાસ કરશો, ફ્રૂટ અથવા ફ્રૂટનો જ્યુસ ખાઈ એક દિવસ આખો દિવસ તમે ઉપવાસ કરશો, તો તમારા શરીરમાં જે કંઈ ગંદકી ભરાઈ છે તમારા આંતરડાની અંદર, એ આંતરડા એકદમ ક્લીન થઈ જશે. અને પછી તમારા મોઢામાંથી જે વાસ આવતી છે એ વાસ પણ બંધ થઈ જશે, અને તમે પાદો તો જે દુર્ગંધ મારે છે, જે ગંધ આવે છે, એ ગંધ પણ બંધ થઈ જશે. બીજો આવે છે બગાસું. ઘણીવાર આપણે જોઈએ તો બગાસું આવે, અમુક લોકોને તો એ બગાસું ખાતા નથી. તો બગાસું કેમ આવે છે? આપણે જોઈએ તો ઘણીવાર આપણને જ્યારે ઊંઘ આવે છે એ વખતે બગાસા આવે છે, મતલબ કે આપણું જે આપણું મગજ છે એ રિલેક્સ થવા માગે છે. મતલબ કે આપણે બગાસું ખાઈએ, એ બગાસા દ્વારા આપણા શરીરની અંદર ઓક્સિજન ભરપૂર માત્રામાં અંદર જાય છે. તો બગાસું આવે તો એ આવેગને પણ ક્યારેય રોકવો જોઈએ નહીં. ત્રીજો આવેગ છે પેશાબ. તો પેશાબ જ્યારે પણ આવે ત્યારે એ આવેગને પણ ક્યારેય રોકવો નહીં. ઘણીવાર આપણે જોઈએ તો બજારની અંદર આપણે રિલાયન્સ મોલ કે ડીમાર્ટ કે એવા મોટા મોલની અંદર ખરીદી કરવા જઈએ 1:30 વાગે અને રાત્રે 6-7 વાગે ઘરે આવીએ, તો ત્યાં સુધી ઘણા લોકો પેશાબ કરતા નથી. અમુક જગ્યાએ ટોયલેટ સારા ના હોવાને કારણે ઘણા લોકો જે બહુ સ્વચ્છતા રાખવાવાળા હોય એ લોકો એવી જગ્યાએ ટોયલેટનો ઉપયોગ કરતા નથી, અને એના કારણે તેઓ પેશાબ રોકી રાખે છે. અથવા ઘણી જગ્યાએ આપણે મુસાફરી કરતા હોય બસમાં કે ટ્રેનમાં, તો ઘણીવાર આળસના કારણે પણ લોકો પેશાબને 3-4 કે 5 કલાક સુધી રોકી રાખે છે. એ સિવાય આપણે કોઈ જગ્યાએ ભજનમાં ડાયરામાં કે કોઈ એવી જગ્યાએ બેઠા હોઈએ તો ઘણીવાર આપણે પેશાબને 4 કે 5 કલાક સુધી રોકી રાખીએ છીએ. તો આમ નાની નાની બાબતમાં આપણે પેશાબને રોકી રાખીએ છીએ, પરંતુ ક્યારેય પેશાબને રોકવો નહીં. તમે જુઓ નાના બાળકો હોય તો પેશાબ આવે તરત પેશાબ કરી દે, એ ઘોડિયામાં હોય કે કોઈના ખોળામાં બેઠા હોય, ગમે ત્યાં બેઠા હોય ચિંતા કર્યા વગર પેશાબ આવે કે ટોયલેટ આવે તરત કરી દે છે. તો એ રીતે આપણે પણ જ્યારે પણ પેશાબ આવે ત્યારે કરવું જોઈએ, નહીં તો જો આપણે પેશાબને રોકી રાખીશું તો એની અસર કિડની ઉપર થાય છે. આપણા શરીરમાં જેની અંદર પેશાબનો સંગ્રહ થાય છે એ પેશાબની જે કોથળી છે એના ઉપર એની અસર પડે છે. જે રીતે દાખલા તરીકે આપણે કોથળી હોય પ્લાસ્ટિકની, એની અંદર પાણી ભરીએ અને પછી આમ પકડી રાખીએ તો 1 કલાક 2 કલાક 3 કલાક 4 કલાક સુધી તો શું થશે, એ કોથળી ધીમે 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 લોબી થાય છે, પોળી થાય છે. બસ એ જ રીતે આપણે જો પેશાબને વધુ સમય સુધી સંગ્રહી રાખીએ તો આપણા શરીરની અંદર જે જગ્યાએ પેશાબનો સંગ્રહ થાય છે એ ભાગની પણ આ જ હાલત થાય છે. એટલે જ્યારે પણ પેશાબ આવે ત્યારે હંમેશા પેશાબ કરી દેવો, ક્યારે પેશાબના વેગને રોકવો નહીં, એવું આયુર્વેદમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. ચોથો આવેગ છે સંડાસ. એટલે કે જ્યારે પણ આપણને ટોયલેટ આવે, સંડાસ આવે, ત્યારે કોઈની પણ પરવા કર્યા વગર સંડાસ કરી દેવું જોઈએ. ઘણીવાર આપણે જોઈએ તો જેમ પેશાબ નથી કરતા એ રીતે આપણે ડાયરામાં બેઠા હોય, કોઈ જગ્યાએ મીટિંગમાં બેઠા હોય, કોઈ જગ્યાએ થિયેટરમાં પિક્ચર જોવા ગયા હોય કે કોઈ જગ્યાએ આપણે મુસાફરી કરતા હોય બસની અંદર ટ્રેનની અંદર, તો ઘણીવાર આપણે આળસના કારણે કે ગમે તે કારણસર આપણે સંડાસ જવું હોય તો જતા નથી. અને એ સંડાસને પણ આપણે 5 કે 6 કલાક સુધી સંગ્રહ કરી રાખીએ છીએ, જેના કારણે આપણા આંતરડામાં જે મળ તૈયાર થયો હોય બહાર નીકળવા માટે એ મળ લાંબા સમય સુધી અંદર પડ્યો રહે છે, જેના કારણે એ સડવા લાગે છે અને આંતરડાની અંદર ચોંટી જાય છે અને એ મળ સુકાવા લાગે છે. અને પછી ત્યારે તમે જ્યારે 6 કલાક પછી જ્યારે મળ ત્યાગ કરવા જાઓ છો ત્યારે તમારે ખૂબ તાકાત લગાવવી પડે છે અને એના કારણે આપણે ગુદાના માર્ગે અસર થાય છે. અને એ મળ આપણે 5-6 કલાક સુધી સંગ્રહી રાખીએ છીએ, જેના કારણે એની અંદરથી દુર્ગંધ ઉત્પન્ન થાય છે અને એ દુર્ગંધ, એ વાયુ જો આપણા શરીરમાં જે જે જગ્યાએ જાય એ જગ્યાએ દુખાવો ઉત્પન્ન કરવાનું કારણ બની શકે છે. એટલે આ વેગને પણ ક્યારેય રોકવો નહીં. 5મો વેગ છે ઊંઘ, નિંદ્રા. જ્યારે પણ ઊંઘ આવે ત્યારે ઓછામાં ઓછી 20 મિનિટ તમારે ઝપકી લઈ લેવી જોઈએ, એટલે કે ઊંઘ લઈ લેવી જોઈએ. કારણ કે ઊંઘ ત્યારે જ આવે છે જ્યારે આપણું મગજ છે એ ફ્રેશ થવા માગે છે, ત્યારે આપણને ઊંઘ આવે છે. તમને રાત્રે 9 વાગે કે 10 વાગે તમને જો ઊંઘ આવે કોઈની પણ પરવા કર્યા વગર સૂઈ જવાનું, અથવા બપોરે જમ્યા પછી જો તમને ઊંઘ આવે, ઝોકું આવે,
तो 20 मिनिट वाम कुक्षी करवानी अने वधुमां वधु 40 मिनिट सुधी वाम कुक्षी करवानी। ए तो एनाथी आपणुं शरीर छे એ રિફ્રેશ થાય છે, એટલે કે ફ્રેશ થઈ જાય છે। તો આવા 14 પ્રકારના આવેગો આપેલા છે, એમાંથી આજે આપણે 5 આવેગોની ચર્ચા કરી। તો આવી નાની નાની બાબતોનું જો આપણે ધ્યાન રાખીશું તો જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું। પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો, થેન્ક યુ।